નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર નંબર સિસ્ટમની અંદર બાઇનરી વેલ્યુમાંથી અને હેક્સાડેસિમલ વેલ્યુની અંદર કઈ રીતના કન્વર્ટ કરવી એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું. હવે આની અંદર મેઇન વસ્તુ એ છે કે બાઇનરીમાંથી જ્યારે હેક્સાડેસિમલમાં તમે વેલ્યુ કન્વર્ટ કરતા હો તો એક ટેબલ આવે છે. એ ટેબલ યાદ રાખવાનું છે. યાદ રાખવું એ સાવ ઇઝી છે, એટલું બધું કાંઈ અઘરું છે નહીં. તો પહેલાં તો તમારે એનો બેઝ ખબર હોવી જરૂરી છે. બાઇનરીનો બેઝ છે એ 2, હેક્સાડેસિમલનો બેઝ કેટલો થશે તો કે 16. હવે મેં તમને જે સિમ્બોલ્સ કીધા હતા 0 થી લઈને 15 સુધીની વેલ્યુ છે હેક્સાડેસિમલની અંદર આવે ને એમાં ABCD પણ અવેલેબલ છે. જ્યારે તમને આ બધી વસ્તુનો ઓવરવ્યૂ આપ્યો તો વિડીયોની અંદર, પહેલાંના વિડીયોની અંદર, ત્યારે મેં કીધેલી હતી. તમારે સિમ્પલ પહેલાં તો 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. 0 થી અને પહેલાં તો 15 લખી નાખવાના તમારે હેક્સાડેસિમલની સાઈડમાં. પછી આ રીતના ભેગું ન થઈ જાય એટલે વચ્ચે છે એ લાઈન ગાળી દેવાની, એટલે ટૂંકમાં તમારે ખીચડો ન થાય. પછી સિમ્પલ તમારે જેમ પહેલાંનું ટેબલ મેં હેક્સાડેસિમલથી ઓક્ટલનું ટેબલ કરાવ્યું એ જ રીતનું થશે, પણ થોડું ઘણો ચેન્જીસ આવશે એની અંદર. એટલે બાઇનરીની અંદર સ્ટાર્ટ પહેલાં તો કરવાનું 0, 1, 0, 1, 0, 1, 0, 1, 0, 1, 0, 1, 0, 1 અને 0 અને 1. પછી એ જ રીતના ડબલ કરવાના, 00, 11, 00, 11, 00, 11, 00, 11. એ જ રીતના બેના ડબલ કરો એટલે 4, 4, 0, 4, 1, 4, 0, 4, 1. હવે 4ના ડબલ કરો એટલે 8 થાય, એટલે પહેલાં આવશે 8, 0. 0 થી લઈ અને 7 સુધી 0 ને પછી બધે એકડા. આ ટેબલ થઈ ગયું તમારું રેડી. હવે એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે આની અંદર, કે એક વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે કે તે 10 પછી જે વેલ્યુ છે 10 થી લઈને 15 સુધી, બરોબર, તમને જ્યારે બાઇનરીથી હેક્સાડેસિમલમાં કન્વર્ટ કરતા છો ત્યારે A થી લઈ અને F સુધીની પણ કોઈ એવા આલ્ફાબેટ છે એ આપેલા હશે. એટલે 10 થી તમારે સ્ટાર્ટ કરવાનું, A, B, C, D, E અને F. એટલે A, B, C, D, E ને F. A એટલે 10, B એટલે 11, C એટલે 12, D એટલે 13, E એટલે 14 અને F એટલે 15. બરોબર છે. એક આ વસ્તુ ખાલી તમે જ્યારે આ ટેબલ ડ્રો કરો એટલે ખાસ છે એ નોટ ડાઉન કરવી. ઘણી વખત દાખલામાં ABCD આપી દીધા હોય તો કન્ફ્યુઝન છે એ ઊભા થવાના ચાન્સીસ ન રહે. એટલે આ રીતના આખું ટેબલ આપણું બનશે, બરોબર. 00, 11, 15 સુધી ઠેઠ સુધી મોરે જવા દેવાનું, 15 સુધી 00, 11 ઠેઠ 15 સુધી 4, 0, 4, 1. એ જ રીતના 8, 0 અને 8, 1. એટલે ટેબલ તમારું થઈ ગયું રેડી, બરોબર. હવે આપણે એક એક્ઝામ્પલ જોઈએ કે બાઇનરીની અંદર આપણે વેલ્યુ લઈએ બરોબર. આવી કોઈ વેલ્યુ આપણે આપી દીધી છે ને આને આપણે કન્વર્ટ કરવી છે હેક્સાડેસિમલની અંદર, બરોબર છે. તો કઈ રીતના થશે? સૌથી પહેલાં તો આના બધાના
ચારના ભાગ કરી દેવાના, બરાબર. 0 1 0 1 1 0 1 1 1, બરાબર. આ રીતના 4 ભાગ કરી દેવાના, બરાબર છે. આ વેલ્યુ જે કાંઈ આપ્યું નહીં. હવે તમારે ટેબલ જોવાનું, આમાં ક્યાં આપ્યું છે 0 1 0 એટલે 0 1 0 ક્યાં આપેલું છે આની અંદર, એ તમારે ચેક કરવાનું. જો અહીંયા આપ્યું છે 0 1 0 કેટલા છે 4, એટલે અહીંયા લખી નાખવાના 4, બરાબર. પછી લખવાના 1 1 1 0 1 0 એટલે 1 0 ક્યાં આપ્યા છે, જો અહીંયા નીચે આપેલા છે. 1 0 કેટલા આપ્યા છે 14, અને 14 છે એ શું ગણાશે આપણો ઈ, એટલે અહીંયા લખી નાખવાનો ઈ. પછી આપ્યા છે 4 એકડા, બરોબર. અહીંયા નીચે શું ગણાય છે, આમ જોવો તો 15, અને 15 એટલે ઈ એફ તરીકે ઓળખાય. એટલે આપણો જે આન્સર જે છે એ ગણાશે તમારો 4EF, એનો બેઝ છે આપણો 16, બરોબર. આ રીતનો આન્સર જે છે એ તમારો હેક્સાડેસિમલની અંદર આવશે. આ તો થયું ચાલો સાહેબ એક ઇઝી એક્ઝામ્પલ. થોડુંક એક્ઝામ્પલમાં થોડોક મરી મસાલો નાખવો હોય તો કઈ રીતના નાખી શકે એની અંદર, એ વસ્તુ જોઈએ આપણે. બરોબર છે. આ રીતની કોઈ રકમ આપેલી છે, જેમ પહેલા સ્ટેપ કીધું એમ 4 ભાગ કરી નાખીએ આપણે. એટલે 1 1 0 1 1 1 0, બરોબર. આ 4ના એક ભાગ થઈ ગયા, આ 4ના એક ભાગ થઈ ગયા, પણ પાછળ વધ્યો એકડો. તો તમે શું કરશો? તો સાવ એકદમ સિમ્પલ છે, બરોબર છે. આપણે 4નું કરવાનું છે, એટલે પાછળ આપણે 3 0 જે છે એ એડ કરી દેવાના છે. આવી રીતના વેલ્યુ એકલી આપી હોય અથવા 2 વેલ્યુ આપી હોય તો આગળ 2 0 એડ કરી દેવાના, 3 આપી હોય તો આગળ 1 0 એડ તમારે સિમ્પલ કરવાનું. પણ આપણે એક વેલ્યુ અહીંયા પડી છે છૂટી, આપણે 4ના ભાગ કરીએ છીએ તો આગળ 3 0 જે છે એ સિમ્પલ એડ કરી દેવાના. હવે આપણે સિમ્પલ ટેબલ જોઈએ. બરોબર. 11 0 1 ક્યાં આપેલા છે, 11 0 1 આપેલા છે 13 ની અંદર, બરોબર. એ 13 ગણાશે આપણો ડી તરીકે, એટલે અહીંયા લખી નાખીએ આપણે ડી. પછી આવે છે 1100 1 1 0 1 1 0 ક્યાં આપેલા છે, તો કે 11 ની અંદર જુઓ, ને એ ગણાય છે બી તરીકે, બરોબર. પછી આવે છે 1 0 0 0 ક્યાં આપ્યા છે, જુઓ 8 ની અંદર, બરોબર છે. એટલે અહીંયા લખી નાખીએ આપણે 8, બરોબર છે. આન્સર આવી ગયો આપણો DB8, બેઝ આપણો છે 16. આ તો તમને 3 વેલ્યુ આપે. હવે હજી ઇનકેસ આની કરતાં મોટી વેલ્યુ બાઇનરીની આપે, 4ના ભાગ કરી દેવાના, ટેબલ જોતું જવાનું, અને વેલ્યુ છે એ તમારે અહીંયા મૂકતી જવાની. એટલે એવું જરૂર નથી આવા 3 આન્સરવાળા જ આવે. મોટું આપે તમને તો સિમ્પલ ટેબલ છે એ તમારે ફોલો કરવાનું છે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કાંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.